नमस्कार विद्यार्थी मित्रों, न्यू हम सारा परिवार तरफ हूँ नीरव सर। आप सब विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ। विद्यार्थी मित्रों, लॉकडाउन हमें धीरे धीरे थोड़ू थोड़ू खुली रही है। लॉकडाउन खुले तेरे बधाए खास ये काड़ी राखवा है कि एक महीना थी जो तुम खूब संयम राखेलो ये संयम क्या तूटी ना जाए, कारण के आ लॉकडाउन है तो अत्यारे अर्थतंत्र ने कोई मोटू नुकसान ना पहुँचे एट थोड़ा थोड़ा अंशे खोली रहा है। विद्यार्थी ने तो हम खास कहीं कई काम है नहीं, वेकेशन समय है। तमने यूट्यूब पर अवरनवर आ बदा एपिसोड आया ज करे, तमारे घेर थी जे अहीं थी काम आपवामां आवे छे करवानुं छे, खास कहीं जरूर वगर बहार निकलवानुं नथी। अने कदाच कोई कारणसर भी बहार निकलवानुं थाय तो हेन्डग्लोव्स पहेरीने निकळजो, घेर आई अने चोक्कस साबु वडे के सेनिटाइज वडे हाथ साफ करजो, बराबर छे। कारण के आ वायरसनुं स्प्रेड हजु अटक्युं नथी, धीरे धीरे केस में उत्तर उत्तर वधारो थयाज करे छे, एटले सेफ्टी खास जाळवी जरूरी छे। तो विद्यार्थी मित्रों हवे आपणे आगळ वधीए। अगाउना एपिसोडनी अंदर आपणे चेप्टर नंबर 15 संभावना छे तेनी रीत नंबर 3 सुधी भण्या हता। हवे आजे आपणे रीत नंबर 4 जोईए। रीत नंबर 4 नी अंदर जो के सिक्का वाळो दाखलो छे। विद्यार्थी मित्रो रकमने जोईए जरा। एक सिक्काने उछाळवानी રમતમાં 1 રૂપિયાના સિક્કાને 3 વાર ઉછાળવામાં આવે છે। 1 રૂપિયાનો સિક્કો લઈએ આપણે, સિક્કો છે 1 રૂપિયાનો અને 1 રૂપિયાનો સિક્કાને 3 વાર ઉછાળવાનું છે। વિદ્યાર્થી મિત્રો એક વસ્તુ ખાસ જુઓ કે કોઈ પણ સિક્કો હોય તો એ સિક્કાની બે બાજુ હોય, એક આ જે દેખાય છે અમુક એ કાંટો કહેવાય અને એની બેક સાઈડ જે દેખાય છે એ છાપ કહેવાય, સિંહના ચિહ્નવાળું। તો છાપ અને કાંટો આ બે એના પરિણામો શક્ય મળતા હોય છે, પણ એક જ સિક્કાને કેટલી વાર ઉછાળવાનું છે? 3 વાર ઉછાળવામાં આવે છે। તો ઓછામાં ઓછી બે છાપ મળે, બરાબર બે છાપ મળે, વધુમાં વધુ એક છાપ મળે અને કાંટા કરતા છાપ વધારે મળે। આ જે બધી ઘટનાઓ છે એ બધી ઘટનાની સંભાવના શોધવાની છે। તો વિદ્યાર્થી મિત્રો સૌથી પહેલા તમારે એક વસ્તુ ધ્યાન રાખવાની છે કે સિક્કાની બે બાજુઓ હોય, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે જે અંક લખેલો હોય છે એ અંક લખેલાને આપણે ટેલ કહીએ છીએ અને જે આ સિંહ વાળું છે એને આપણે છાપ કહીએ છીએ અથવા હેડ કહીએ છીએ। તો સિક્કાની બે બાજુ હોય, એક છાપ જેને એચ કહેવાય અને એ જ રીતે કાંટો જેને ટેલ પરથી ટી કહેવામાં આવે છે। એક સિક્કાને 3 વખત ઉછાળવામાં આવે તો મળતા પરિણામ 2n^2 સૂત્ર છે। હવે વિદ્યાર્થી મિત્રો તમને એવું થાય કે આ સૂત્ર આવ્યું ક્યાંથી સર 2n^2? તો જુઓ તમે કે સિક્કો હોય તો એની બાજુઓ કેટલી હોય? બે હોય, કાંટો અને છાપ, બરાબર। બીજું કે કાંટો અને છાપ બે બાજુ છે એટલે અહીંયા લખવાનું 2n^2। આ એન ઘાત એટલે સિક્કાને કેટલી વાર ઉછાળો છો? 2 વાર ઉછાળો છો, 3 વાર ઉછાળો છો, 4 વાર છો, જેટલી વાર ઉછાળી એટલા પ્રમાણે અહીંયા આગળ ઉપર લખવાનું। તો આપેલ રકમમાં આપણે સિક્કાને અહીંયા લખેલું છે એ પ્રમાણે કે 3 વાર ઉછાળીએ છે એટલે એન બરાબર લખવાના 3, 2^3, 2^3 એટલે આવે 8। તો આ જે ઘટના છે તેના કુલ પરિણામ 8 છે। સર કુલ પરિણામ 8, તો 8 પરિણામ કયા કયા એ બતાવો પહેલા, તો જોઈ લો વિદ્યાર્થી કે એના કુલ પરિણામ 8 કયા કયા છે। તો સાવ સહેલું છે, સૌથી પહેલા તમારે શું કરવાનું બે રીતે આને સમજાય છે, એચ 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 આવું 4 વાર લખવાનું, ત્યાર પછી ટી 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 અને ટી, ફરી વાર ટી ને 4 વાર ઉતારવાના, ત્યારબાદ 2 વાર એચ, 2 વાર ટી, ત્યાર પછી 2 વાર એચ, 2 વાર ટી, અને ત્યાર પછી 1 વાર એચ, 1 વાર ટી, 1 વાર એચ, 1 વાર ટી, 1 વાર એચ, 1 વાર ટી અને ફરી વાર 1 વાર એચ ને 1 વાર ટી, અને ત્યાર પછી આને કૌંસમાં કરી દેવાનું। તો આમ કરવાથી પણ તમને 8 પરિણામ મળે। એક બીજી બી મેથડ છે પરિણામ શોધવા માટેની, એ બીજી મેથડ પણ આપણે જોઈ લઈએ, એને પણ આવી રીતે સમજાય। બીજી મેથડની અંદર સાવ સહેલું છે, તમારે 3 વાર એચ લખવાના, પછી 3 વાર ટી લખવાના, પછી અહીંયા આગળ કૌંસ કરી દેવાના, 3 કૌંસ, એચ એચ ને એચ આ ક્રોસમાં લખી દેવાનું અને બાકીની જગ્યામાં ટી ટી, અહીંયા પણ ટી અને એવી રીતે અહીંયા પણ ટી, એ જ રીતે ફરી વાર 3 કૌંસ કરો। જેમ તમે અહીંયા ક્રોસમાં 3 વાર એચ લખ્યા એમ અહીંયા ક્રોસમાં 3 વાર ટી લખી દો, બાકીની જગ્યા પર એચ એચ,
तो तमे गणो 1 2 3 4 5 6 7 ने 8 अपन 8 परिणाम થયા सेम જ હશે જે પેલી રીતે કરો કે આ રીતે કરો સારું વિદ્યાર્થી મિત્રો હવે અહીંયા આ જે આજે રકમ છે તેની અંદર ઓછામાં ઓછા વધુમાં વધુ આ બધા શબ્દો આવે છે અગાઉના ધોરણમાં આપણે આ શબ્દો સમજી ગયા છે પણ એકવાર જરા ફરી રીમાઇન્ડ કરી લઈએ ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે પહેલો શબ્દ છે કે ઓછામાં ઓછી અથવા તો ઓછામાં ઓછું अई एक उदाहरण लीजिए आप कि मारी पासे पर्स में ओछा में ओछा 100 रुपया तो हसे विद्यार्थी मित्रों आनो अर्थ बिल्कुल समझी सको छो तमे कि पर्स नी अंदर बहु वखती पर्स मूकी राख्यो ना उपयोग ना करता हो मूकी राख्य हो अंदर के पैसा जो आइडिया ना हो ते रूटीन में एवं जाता हो मार पर्स अंदर 100 रुपया तो मिनिमम हो हाँ कदा 100 करता वधारे हो 500 नी नोटे हो 100 तो मिनिमम हूँ राखु छु 100 तो रुपया हसे एटले मारी पासे पर्स में ओछा में ओछा 100 रुपया तो हसे एटले 100 थी वधारे हो 100 रुपया थी ओछा तो नक्की ज नहीं होय कारण के हूँ एटला रुपया तो राखु छु मारी એજ રીતે મારા કંપાસ બોક્સની અંદર ઓછામાં ઓછી એક પેન તો હશે હા એકથી વધારે પેન હોય પણ એકથી ઓછી પેન કે પેન વગરનો કંપાસ હોય એવું તો હોય જ નહીં આ એનો મતલબ આવો થયો એ જ રીતે બીજું છે વધુમાં વધુ મિત્ર માંગવા આવે ત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ બધી વાત બરાબર પણ મારી પાસે વધુમાં વધુ આટલા પૈસા તને મળી રહે મારી પાસે વધુમાં વધુ 1000 રૂપિયા હશે આનો અર્થ એવો કે વધારેમાં વધારે 1000 રૂપિયા હશે 1000 થી ઓછા હશે પણ 1000 થી વધારે રૂપિયા હોય નહીં એ પ્રમાણે મોહન વધુમાં વધુ 5 રોટલી ખાઈ શકે છે મોહનની કેપેસિટી વધારેમાં વધારે એવરેજ રોજની છે એટલે 5 ની છે पांच करता ओछी खाए क्यारेक बार नास्तो करीने आवे तो पांच थी ओछी खाए पण पांच थी वधारे तो ए खाई शकतो नथी तो वधुमां वधुनो मतलब मेक्सिमम मां मेक्सिमम तो आ बे शब्द खास ध्यान में राखवाना छे तमारे तो चलो हवे आपणे मूळ दाखलो लईए मूळ दाखलामां पहेलुं छे ओछामां ओछी बे छाप मळे नंबर 1 ओछामां ओछी बे छाप એટલે બે વાર એ જ મળે ઘટના એ બે છાપ મળે તેને ઘટના એ તરીકે ઓળખતા અથવા તો ઘટના એ ધારતા ઓછામાં ઓછી બે છાપ તે પરિણામ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે પરિણામો આપેલા છે તેના પર આપણે નજર કરીએ કીધેલું છે શું કે ઓછામાં ઓછી બે છાપ આનો મતલબ કે ઓછામાં ઓછા બે એચ હોવા જોઈએ બે કરતા વધારે હોય એ પરિણામની અંદર ગણ લેવાનું પણ બે કરતા ઓછા હોય एक हो ना हो गणतरी में लेवा खास समझो विद्यार्थी मित्रों ओछा में ओछी बे छाप एनो मतलब के एच नाड़ा एवं परिणामों लेवाना के जेमां एच ओछा में ओछा बे वार होय बे करता वधारे वार होय तो चाले पण बे करता ओछा चाले नहीं तो अहींया आगळ जुओ तमे के पहेलुं परिणाम एच ओछा में ओछा बे करता वधारे छे 3 छे एटले आने गणवानुं ते ज प्रमाणे अहींया आगळ जुओ तमे के 2 छे एच बे छे એટલે આને પણ ગણવાનું આને પણ ગણવાનું ને આને પણ ગણવાનું આ પરિણામો જુઓ કે એચ છે તે એક વાર છે પણ આપણે તો એવું કીધું છે કે ઓછામાં ઓછા બે વાર તો જોઈએ તો આ એક એક વાર છે એટલે આને નહીં ગણવાનું આમાં તો એચ 0 છે એટલે આને નહીં ગણવાનું તો ઓછામાં ઓછી બે છાપ મળે તે પરિણામ 4 છે પી ઓફ એ ઇઝ ઇક્વલ ટુ ઘટના એ ના શક્ય પરિણામ
नीचे छेद में कुल परिणाम घटना एना शक्य परिणाम आपड़ा चार छे कुल परिणाम आठ छे छेद उड़ा देवानो एक द्वितीयांश पॉइंट में फेरवा आवे तो पी ऑफ ए इज इक्वल टू 0.5 विद्यार्थी जवाब ने आ रीते सरस मजाना बॉक्स में मूकी देवानो तो आ थयो पहेलो यार बीजी बीजो बराबर बे छाप मळे आ तो बहु सिंपल पहला लखी देवानो बराबर बे छाप मळे ती घटना ने बी वडे दर्शाता बे घटना बी ना शक्य परिणाम जो विद्यार्थी बराबर बे छाप હવે આ જે બધા જ પરિણામો આપેલા છે એ બધા જ પરિણામોમાંથી આપણે બરાબર બે છાપવાળા પરિણામ તો જો આ રહ્યા બરાબર બે છાપવાળું પરિણામ પછી અહીંયા પણ એચ ને એચ છે એટલે બરાબર બે છાપવાળું પરિણામ ને આ પણ એચ જ છે એટલે આ પણ બે છાપવાળું પરિણામ તો એવા પરિણામો ત્રણ મળે છે અહીં નજર કરો ક્યાંય બે છાપ છે નહીં બરાબર બે છાપ છે એટલે ઘટના બીના શક્ય પરિણામ છે ત્રણ છે કુલ પરિણામ આઠ છે तो P of B is equal to घटना B ना शक्य परिणाम नीचे से मां कुल परिणाम तो त्रण अने कुल परिणाम छे 8 तो P of B is equal to आवे 3 ना छे 8 विद्यार्थी मित्रों आ पहेलो अने बीजो मैं कर्यु छे तमारे वीडियो पोज करी अने नोटबुक नी अंदर एने उतारी देवानो अने हवे हूँ अत्यारे त्रण अने चार आ बे करावा जई रह्यो छुं बे सेकंड त्रण सेकंड आपुं छुं पोज करीने खास नोट डाउन करी लेवानो आगळ वधीए विद्यार्थी मित्रो હવે આગળનો પ્રશ્ન નંબર 3 વધુમાં વધુ એક છાપ આપણે અહીં લખીએ પેલા વધુમાં વધુ એક છાપ એટલે કે એકવાર એચ મળે તે ઘટનાને સી વડે દર્શાવતા તો તે ઘટના માટે સી ધારતા ઘટના સી ના શક્ય પરિણામ विद्यार्थी मित्रों વધુમાં વધુ એક છાપ વધુમાં વધુ એક છાપ એનો મતલબ એવો કે મેક્સિમમમાં મેક્સિમમ એક વાર એચ હોવા જોઈએ વધારેમાં વધારે એક વાર એક થી વધારે હોય તો ચાલે નહીં એક થી ઓછા હોય 0 હોય તો ચાલે પણ વધુમાં વધુ એક એનો મતલબ કે એક એચ મેક્સિમમમાં મેક્સિમમ એક એચ છે એક કરતા ઓછા ચાલે એક કરતા વધારે ચાલે નહીં તો અહીંયા જો પહેલા પરિણામમાં एक करता વધારે છે 3 છે એટલે આ ના ચાલે આ ચાલે કારણ કે સર આમાં તો h જ નથી પણ આમાં h નથી ધેટ મીન્સ કે h એ 0 છે એટલે આ પરિણામ ચાલે ત્યાર પછી જુઓ તમને કીધેલું છે એ પ્રમાણે વધુમાં વધુ એક વાર છાપ એટલે એક વાર h મેક્સિમમમાં મેક્સિમમ એટલે આને પણ ચાલે આ પણ એક વાર h છે એટલે આ પણ ચાલે આમાં પણ એક વાર છે એટલે આ પણ ચાલે વિદ્યાર્થી મિત્રો આ જે નીચેના પરિણામો છે તેમાં વધુમાં વધુ એક વાર h નથી આમાં તો વધુમાં વધુ બે વાર છે એટલે આ પરિણામો જે નીચેના છે 1 2 3 અને આ ઉપરનું આ પરિણામ ચાલશે નહીં તો ઘટના સી ના પરિણામ છે 4 કુલ પરિણામ છે 8 પી ઓફ સી ઇઝ ઇક્વલ ટુ અહીં લખી દેવાનું ઘટના સી ના શક્ય પરિણામ નીચે છેદમાં કુલ પરિણામ તો 4 ના છેદમાં 8 છેદ ઉડા દઈએ એટલે આવે 1 ના છેદમાં 2 અને P of C is equal to આવે 0.5 ત્યાર પછી આવે પ્રશ્ન નંબર 4 કાંટા કરતા છાપ વધુ મળે એ ઘટનાની સંભાવના છે લખીએ અહીંયા લઈ દેજો તો કાંટા કરતા કાંટા એટલે T T કરતા છાપ એટલે કે H વધુ હોય ઘટના ને
डी वडे दर्शाता घटना डी ना शक्य परिणाम। तो विद्यार्थी मित्रों खास वाक्य रचना जो काटा टी करता एच वधु होय, એટલે કે T કરતા H વધારે હોય તો H T કરતા વધારે હોય તેવા કયા કયા પરિણામો, તો આપણે અહીંયા નજર કરીએ જરા, તો આ પરિણામો જો T 1 છે પણ H 2 છે, એટલે આપણે ખરું આમાં T 1 છે કાંટા કરતા છાપ વધુ છે એટલે આપણે ખરું, અને આમાં પણ જુઓ કે T કરતા H વધુ છે એટલે આપણે ખરું, હવે આમાં જો આમાં T વધુ છે H ઓછા છે એટલે આપણે નહીં, આઈ કેન્સલ, આમાં પણ એમ છે કે T વધારે છે H ઓછા છે એટલે આપણે કેન્સલ, આપણે કેન્સલ। अहियाकणी बात करिए तो ऊपरना परिणाम जो कांटा करता छाप वधु होय, तो अहियां अगर जुओ कि अहियां तो બધા કાંટા છે, કાંટા વધુ છે એટલે આપણને આ પરિણામ ગણાશે। જો આ પરિણામ કેમ ગણાશે ખાસ સમજો વિદ્યાર્થી મિત્રો, કાંટા કરતા છાપ વધુ છે, અહીં આગળ t છે ને કઈ નથી આપ્યું ને, એટલે t 0 છે અને h કેટલા છે 3 છે, તો આ કાંટા 0 કરતા છાપ વધુ થઈ ગઈ, ધેટ મીન્સ કે આ પરિણામ પણ ગણતરીમાં લેવાનું છે। તો મેળવેલા આપણા પરિણામો 1 2 3 અને 4 છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ લખી ઘટના ડી ના શક્ય પરિણામ 4 છે, ત્યાર પછી હું અહીંયા આગળ આ વખતે સંક્ષિપ્તમાં લખી દઉં છું કે p ઓફ d ઇક્વલ ટુ ઘટના ડી ના પરિણામ નીચે છેદમાં કુલ પરિણામ, તમારે નોટબુક ની અંદર વિધાન લખીને લખવાનું, ઘટના ડી ના પરિણામ છે 4 કુલ પરિણામ છે 8, આપણે અહીંયા છેદ ઉડાવી એટલે 1 ના છેદમાં 2 એટલે p ઓફ d ઇક્વલ ટુ આવે 0.5। તો વિદ્યાર્થી મિત્રો એકવાર બે વાર બરાબર રીતે દાખલાને જોજો, મે દાખલો જોઈ લો ત્યાર પછી એ દાખલાને એકવાર નોટબુકમાં ઉતારજો, અને નોટબુકમાં ઉતાર્યા બાદ જે વર્કશીટ આપવામાં આવેલી છે એ વર્કશીટને કમ્પ્લીટ કરજો। અસ્તુ।